ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 11 ની અંદર આપણે એક ચેપ્ટર પૂર્ણ કર્યું, ચેપ્ટર નંબર 8 કોષ એટલે સજીવનો જીવંત એકમ. આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીએ તો ચેપ્ટર નંબર 1 છે સજીવ વિશ્વ, ધ લિવિંગ વર્લ્ડ. બરાબર. હવે વિશ્વની અંદર વાત કરીએ તો તમને અસંખ્ય પ્રકારની વનસ્પતિ, પ્રાણીઓ, સૂક્ષ્મજીવો, કીટકો, પક્ષીઓ, બરાબર, આ બધાની શું છે અલગ અલગ પ્રકારની જાતિઓ, સજીવો જોવા મળે છે. બરાબર. તો એની શરૂઆતની આપણે પ્રસ્તાવના જોઈએ તો સજીવ વિશ્વ કેટલું અદ્ભુત છે. તો સજીવના પ્રકારની વિશાળ શ્રેણી નવાઈ પમાડે તેવી છે. બરાબર. હવે સજીવોના જે મીન્સ કે અલગ અલગ પ્રકારના જે સજીવો છે, જે અમુક ખાસિયતો ધરાવતા હોય, અનુકૂલનો ધરાવતા હોય, તો એ નિશ્ચિત સ્થાને શું કરતા હોય, વસવાટ કરતા હોય. એવા સ્થાનો છે કે જે જગ્યાએ મનુષ્ય પણ જઈ શકતો નથી. બરાબર. એવા સ્થાનોએ અલગ અલગ પ્રકારના સજીવો વસવાટ કરે છે. તેવા સ્થાનોની આપણે વાત કરીએ તો ઠંડાગાર પર્વતો, હિમાલય પર્વત છે. બરાબર. કે એવા પર્વતોની અંદર પણ એવા નાના નાના વનસ્પતિ છે કે પ્રાણીઓ છે કે સૂક્ષ્મજીવો છે કે તેઓ શું કરતા હોય, વસવાટ કરતા હોય. બીજું છે પાનખર એટલે પર્ણપ્રપાતી જંગલો છે. મહાસાગરો, મહાસાગરોની અંદર વાતો કરીએ તો આપણે અસંખ્ય પ્રકારની જાતિઓ એની અંદર જોવા મળતી હોય, માછલીઓની, વનસ્પતિની, જલીય વનસ્પતિની. બરાબર. અન્ય બીજા કેટલાક જલીય પ્રાણીઓ છે કે જે મહાસાગરોની અંદર જોવા મળતા હોય છે. બીજું છે રણ કે ગરમ પાણીના જળા. ગરમ પાણીના જળા એટલે કે આપણે નોર્મલી વિચારીએ કે કોઈ પણ સૂક્ષ્મ જીવ હોય એ 36 થી 3700 સેલ્સિયસ સુધી વૃદ્ધિ પામે. બરાબર. હવે જો પાણીને ઉકાળીએ અને એના અંદર સૂક્ષ્મ જીવો હોય તો 100 સેલ્સિયસ બધા સૂક્ષ્મ જીવો શું થઈ જતા હોય, મળી જતા હોય. પણ ગરમ પાણીના જળાની અંદર તાપમાન 100 સેલ્સિયસ કરતા પણ વધારે હોય છતાં પણ એની અંદર સૂક્ષ્મ જીવો શું કરે છે, વસવાટ કરતા જોવા મળે છે. રણવાળા વિસ્તારની અંદર વાત કરીએ તો એ પણ વિસ્તારની અંદર સૂક્ષ્મજીવો કે ભાઈ સજીવો શું કરતા હોય, વસવાટ કરતા હોય. જ્વાળામુખી વાળો વિસ્તાર હોય. બરાબર. તો એ બધા વિસ્તારોની અંદર કે જેમાં સજીવો જોવા મળે છે તે અવાક કરી દે છે, એમ વિચારતા પણ કરી દે છે. બરાબર. બીજું કે આવા જગ્યાએ અલગ અલગ પ્રકારની વેરાયટી વાળા જે સજીવો છે, બરાબર, કે આવા સજીવો જેવા કે ઝડપવાન ઘોડો છે, પછી સ્થાનાંતરિત થતા પક્ષીઓ, એક જગ્યાએથી બીજી જગ્યાએ શું કરે એની જગ્યાઓ બદલતા હોય, સ્થાનાંતરિત થતા પક્ષીઓ છે, વેલી ઓફ ફ્લાવર્સ છે, હુમલો કરતી શાર્ક. આ બધાની સુંદરતા તેમના પ્રત્યે શું કરાવે છે, આદર ભાવ કરાવે છે અને અદ્ભુતતાની ઊંડી સમજ આપે છે. એટલે કે આપણે આ બધા પ્રાણીઓને કે સજીવોને જોઈએ તો આપણા મનની અંદર એવી દ્રષ્ટિ ક્રિએટ થાય કે ભાઈ કુદરતે એવી રીતે કેવી રચના કરી છે કે જે આમ અજાયબી જેવી રચના, એમ કે ભાઈ આમ જોવું બે ઘડી તમને ગમે. બરાબર. તો અદ્ભુતતાની ઊંડી સમજ આપે છે. બીજું વાત કરીએ તો હવે આ બધી જાતિઓ શું હોય તો એની વસ્તી હોય કે આ બધી કોઈ જગ્યાએ એક જગ્યાએ વસવાટ કરતા હોય તો આ બધા સજીવો એકબીજા સાથે શું કરતા હોય, સ્પર્ધા કરતા હોય કે ભાઈ ખોરાક મેળવવા માટે, મીન્સ કે રહેઠાણ એટલે કે પ્રજનનની બાબતે જગ્યા મેળવવા માટે આ બધા એકબીજા સાથે સ્પર્ધા કરે છે. એટલે કે વસ્તીના સભ્યો વચ્ચે અને સમુદાયની વસ્તીના વચ્ચે પરિસ્થિતિકીય સંઘર્ષ કે સહકાર તથા તેવી જ રીતે કોષની અંદર પણ આણ્વીય બળચકતા પણ આપણને વિચારતા કરી મૂકે છે. તો આપણે સજીવોની તો વાતો કરી તો કોષની અંદર પણ આપણે અંગિકાઓ વિશે ભણ્યા કે ભાઈ આખું કેવું છે, આમ સૃષ્ટિ છે કોષની, એમ કે જેના અંદર કણાભસૂત્ર આવેલું હોય, અંતઃકોષ જાળ હોય, કોષ કેન્દ્ર હોય. આ બધી વસ્તુઓ કેવી રીતે બનાવી હશે, કેવી રીતે શક્ય બન્યું હશે અને એના અંદર અસંખ્ય પ્રકારની જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ એટલે ચયાપચય પ્રક્રિયાઓ કોષની અંદર થતી હોય કોઈ પણ જાતની ક્ષણિક ભૂલ વગર. તો એક પણ એ શું છે, મીન્સ કે આપણને વિચારતા કરી દે છે. બીજું કે વાસ્તવમાં જીવન શું છે. બરાબર. આ સવાલના બે ગર્ભિત પ્રશ્નો છે. બરાબર. એનો જવાબ માંગે છે. એમ એક ધારો કે પ્રૌદ્યોગિક એટલે ટેકનોલોજીના આધારે પૂછીએ તો સજીવ શું છે, તો જે નિર્જીવની વિરુદ્ધ સજીવ શું છે તેનો જવાબ માંગે છે. અને બીજો પ્રશ્ન તત્વજ્ઞાન ને લગતો છે કે ભાઈ જીવનનો હેતુ શું છે તેનો જવાબ માંગે છે. પહેલો કયો તો પ્રૌદ્યોગિક એટલે ટેકનોલોજીના આધારે નિર્જીવની વિરુદ્ધ સજીવ શું છે તેનો જવાબ માંગે છે. અને બીજો પ્રશ્ન તત્વજ્ઞાનને લગતો છે કે ભાઈ જીવનનો હેતુ શું છે તેનો જવાબ માંગે છે. હવે આપણે ધીમે ધીમે સજીવ બાજુ જવાનું છે ભાઈ. એનું નામકરણ કરતા શીખવાનું છે. બરાબર. એની ઓળખ વિધિ કરવાની છે, એના નિયમો વિશે અભ્યાસ કરવાનો છે. બરાબર. તો આ બધું ધીમે ધીમે કહેવાનો મતલબ આગળ જતા અભ્યાસ આપણે કરીશું. હવે સજીવ, તો સજીવની વ્યાખ્યા આપીએ તો શું કે જેનામાં અલગ અલગ પ્રકારની જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય એટલે કે જેનામાં જીવ હોય એના આપણે સજીવ કહીએ છીએ. હવે જીવ હોવો એટલે કે અલગ અલગ પ્રકારની ચયાપચય પ્રક્રિયાઓ એટલે અલગ અલગ પ્રકારના લક્ષણો ધરાવે. ધારો કે મનુષ્યની વાત કરીએ કે પ્રાણીઓની વાત કરીએ, એને કોઈ જગ્યાએ વાઘ, તો એ વાઘ છે એ જગ્યાએ નવા કોષો બને છે.
તો ત્યાં કોષ વિભાજન થતું હોય એટલે કે કોષોની સંખ્યામાં શું થાય છે, વધારો થાય છે, એટલે કે વૃદ્ધિ, એક લક્ષણ. બીજું લક્ષણ એવું છે કે કોઈ પણ મનુષ્ય હોય, પ્રાણીઓ હોય, એ પોતાના જેવું જ નવો બાળ સજીવ પેદા કરવાની ક્ષમતા ધરાવે છે, જેનું નામ છે પ્રજનન. ત્રીજો પ્રકાર છે પર્યાવરણ પ્રત્યેની મીન્સ કે શું છે, સંવેદના. એટલે એની વાત કરીએ તો પર્યાવરણ પ્રત્યે શું છે, અનુકૂલનો ધરાવે છે, બરાબર. એની જે સંવેદનગ્રાહી અંગો હોય તો ઠંડી, ગરમી, તાપમાન ગમે તેવું હોય છતાં પણ એની અંદર શું કરતા હોય, પર્યાવરણ અંદર રહેવા માટે પોતે અનુકૂલનો સજીવો ધરાવે છે, બરાબર. તો એવા અલગ અલગ પ્રકારના લક્ષણો વિશે આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર. તો આગળ જોઈએ સજીવ શું છે. જ્યારે સજીવને સંપૂર્ણપણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે ત્યારે આપણે સજીવો દ્વારા પ્રદર્શિત થતા વિશિષ્ટ લક્ષણોને પરંપરાગત રીતે જોવા પડે. લક્ષણોનો ટોટલી અભ્યાસ કરવો જરૂરી છે, તો તમને સજીવ વિશે ખબર પડે વધારે ડિટેલમાં. પહેલું છે વૃદ્ધિ, બીજું છે પ્રજનન, પર્યાવરણ પ્રત્યેની સભાનતા, ચયાપચય, સ્વયંજનન પામવાની ક્ષમતા, સ્વ આયોજન, પરસ્પર આકર્ષણ. સ્વ આયોજન એટલે સજીવ પોતે પોતાનું જ આયોજન કરે છે, અંદરથી કોષો જેનું આયોજન કરતા હોય. પછી એક સજીવથી બીજા સજીવ વચ્ચે શું હોય, આકર્ષણનો ગુણધર્મ હોય, બરાબર. એકબીજા ઉપર પ્રભાવ પાડવાના લક્ષણો જેવા લક્ષણોનો સમાવેશ થાય છે, બરાબર. કયા કયા લક્ષણો જોઈએ તો વૃદ્ધિ, પ્રજનન, પર્યાવરણ પ્રત્યેની સભાનતા, ચયાપચય, સ્વયંજનન પામવાની ક્ષમતા, સ્વ આયોજન, પરસ્પર આકર્ષણ, એકબીજા ઉપર પ્રભાવ જેવા લક્ષણોનો સમાવેશ થાય છે. જેમાં આપણે પહેલું લક્ષણ જોઈએ વૃદ્ધિ. હવે વૃદ્ધિ વિશે આપણે જાણીએ છીએ, નાના હતા એટલે પણ બનતા આવે છે ભાઈ કોઈ પણ સજીવના કદ અને વજનમાં જે થતો વધારો છે એને વૃદ્ધિ કહેવાય. ધારો કે નાનું બાળક હોય એ મોટું થયું તો એ વૃદ્ધિ થઈ કહેવાય, બરાબર. પાતળું શરીર હતું તો જાડું થયું તો એ પણ શું કહેવાય, વૃદ્ધિ થઈ કહેવાય. જાડું શરીર પાતળું થાય તો એને વૃદ્ધિ ના કહેવાય, વૃદ્ધિમાં ઘટાડો થયો કહેવાય, બરાબર. તો જોઈએ એની અંદર તો સજીવોના કદ અને વજનમાં થતા વધારાને શું કહીશું, વૃદ્ધિ કહીશું. બહુકોષી સજીવો, ઉચ્ચ કક્ષાના જે બહુકોષી સજીવો પણ કોષ વિભાજન પામીને વૃદ્ધિ દર્શાવે છે. એક કોષી સજીવો અમીબા છે, પેરામીશિયમ છે, બેક્ટેરિયા છે, વાયરસ છે, આ પણ એક કોષમાંથી બે કોષો બનાવવાની ક્ષમતા ધરાવે છે, એ પણ વૃદ્ધિનું લક્ષણ છે. તો બહુકોષી સજીવો કોષ વિભાજનથી વૃદ્ધિ પામે છે. બીજું વનસ્પતિમાં વૃદ્ધિ જીવન પર્યત ચાલે. ધ્યાન રાખજો, વનસ્પતિમાં શું કહે છે, વૃદ્ધિ જીવન પર્યત, એટલે કે વનસ્પતિ વૃદ્ધ થતી નથી. જો તમે અમુક વર્ષો જૂનું વૃક્ષ એની ડાળી કાપો તો નવી ડાળી બનશે. મનુષ્યમાં, પ્રાણીમાં શું થાય, વૃદ્ધ થઈ જાય પછી જવાની પાછી આવતી નથી. હા, નવા કોષો બનવાનું એટલે કહેવાનો મતલબ ક્યારે થાય કે કોઈ જગ્યાએ તમને વાગશે ત્યાં નવા કોષો બનશે, બરાબર. પણ પ્રાણીઓમાં આજીવન વૃદ્ધિ થતી નથી, બરાબર. એટલે વનસ્પતિમાં વૃદ્ધિ જીવન પર્યત થતી રહે છે. પ્રાણીઓમાં ફક્ત ચોક્કસ ઉંમર સુધી જ વૃદ્ધિ થતી રહે છે. બીજું, કોઈ પણ જગ્યાએ નાશ પામેલા કોષો હોય, તમને વાગ્યું હોય તે જગ્યાએ નવા કોષો જે આવે છે કોષ વિભાજન દ્વારા એનું શું થતું હોય, સર્જન થાય છે. બીજું છે આગળ એક કોષી સજીવ પણ કોષ વિભાજન દ્વારા શું થતું હોય, વૃદ્ધિ પામે છે. જે બહુકોષી સજીવની વાત કરી એ જ રીતે માઇક્રોસ્કોપમાં હવે કોષોની મારે ગણતરી કરવી છે ભાઈ, તો ઇન વિટ્રો. ધ્યાન રાખજો, બે શબ્દો તમને લખાવું છું. એક ઇન વિટ્રો એટલે શરીરના દેહની બહારની બાજુએ, શરીર દેહની બહારની બાજુએ, અને ઇન વિવો એટલે શરીર દેહની અંદરની બાજુ. ઓકે, ધ્યાન રાખજો. ઇન વિવો એટલે આપણા શરીરના અંદર જો કોઈ પ્રક્રિયા કરવામાં આવે તો ઇન વિવો કહેવાય, કોઈ પણ શરીર દેહ. ઇન વિટ્રો એટલે શરીર દેહની બહાર, તો બહારની બાજુએ ધારો કે આપણે માઇક્રોસ્કોપની અંદર કોષોની સંખ્યામાં થતો જે વધારોનો અભ્યાસ કરીએ તો એના આપણે શું કહીશું, કોષીય વૃદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો માઇક્રોસ્કોપમાં કોષોની સંખ્યાની ગણતરી ઇન વિટ્રો સંવર્ધન માધ્યમ, સંવર્ધન માધ્યમ એટલે પેટ્રી પ્લેટની અંદર જે સંવર્ધન માધ્યમ બનાવવામાં આવે, કોઈ પણ બેક્ટેરિયાનો ગ્રોથ કરાવીએ, આપણે વૃદ્ધિ કરાવીએ તો એની જો કોલોની કે સંખ્યામાં વધારો થાય તો એની આપણે માઇક્રોસ્કોપમાં અભ્યાસ દ્વારા કે જાતે ગણતરી દ્વારા એનો આપણે જાણી શકીએ છીએ, સહેલાઈથી અવલોકન કરી શકીએ છીએ. ફરીથી પાછી વ્યાખ્યા આપીએ તો શરીરના કદમાં થતો વધારો પણ એક પ્રકારની શું કહેવાય, વૃદ્ધિ ગણવામાં આવે છે. બીજું છે પર્વતો છે, શિલાખંડો છે, બરાબર. નદીનો રેતાનો પટ હોય તો તેની અંદર જે માટીના કણો એકત્રિત થવાના કારણે એની પણ કદમાં શું થાય છે, વધારો થાય. તો એ પણ નિર્જીવ પદાર્થોમાં શું કહેવાય, વૃદ્ધિ કહેવાય, બરાબર. બીજું કે મૃત સજીવો કોઈ કદાપી
વૃદ્ધિ પામતા નથી. કોઈ પ્રાણી મરી ગયેલું હોય, ધારો કે વનસ્પતિને કાપેલો ટુકડો એમને પડી રહેવા દો તો એ વૃદ્ધિ પામતો નથી. એટલે મૃત સજીવો વૃદ્ધિ પામતા નથી. તો આજે આપણે એક લક્ષણ વિશે અહીંયા જોયું. હવે આગળ જોઈએ આપણે બીજું જે લક્ષણ છે પ્રજનન. બરાબર, પ્રજનન એટલે શું? આની અંદર આપણે દરેક સજીવો વિશે કોમન ચર્ચા કરવાની છે. વૃદ્ધિ વિશે વાતો કરી તો આપણે એકકોષી સજીવોને લીધા, બહુકોષી સજીવોને લીધા, નિર્જીવ ઘટકોની પણ વાતો કરી. આની અંદર પણ સેમ એ જ રીતે બધા જ સજીવો વિશે ચર્ચા કરવાની છે કે જે પ્રજનન રિલેટેડ હોય. પ્રજનન એટલે શું? તો દરેક સજીવ પુખ્ત વયે પોતાના જેવો જ નવો બાળ સજીવ પેદા કરવાની ક્ષમતા ધરાવે છે, તેને પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રજનનના બે પ્રકાર છે. એક લિંગી પ્રજનન છે, એટલે કે શુક્રકોષો અંડકોષોનું જોડાવું, નરજન્યુ માદાજન્યુનું જોડાવાનું ફલન થાય તો એને આપણે લિંગી પ્રજનન કહેવાય. અને બીજું છે અલિંગી પ્રજનન, કે સજીવ દેહમાંથી જાતે જ એનું શું થાય છે, નવો સજીવ પેદા થતો હોય, એટલે કે સર્જન થતું હોય. હવે વાત કરીએ લિંગી પ્રજનનમાં, તો લિંગી પ્રજનનમાં મેં કીધું કે ભાઈ નર અને માદાજન્યુ જોડાય, ફલન કરે, પછી એમાંથી નવો સજીવ બને. તો એ નવો સર્જાતો જે સજીવ છે, તો લિંગી પ્રજનનની ખાસિયત છે કે એ જે નવો સજીવ જે બને છે ને એ એના પિતૃઓના આબેહૂબ મળતો આવતો નથી. થોડા ઘણા લક્ષણોની બાબતમાં જ મળતો આવતો હોય. એક્ઝામ્પલ તરીકે આપણે પોતે હોય તો આપણા મમ્મી પપ્પાના થોડા ઘણા લક્ષણોની બાબતમાં જ મળતા આવતા હોય, પૂરેપૂરા આબેહૂબ નકલ હોતા નથી. થોડાક લક્ષણો પપ્પા તરફ આવું, થોડાક લક્ષણો મમ્મી તરફથી આવું, એટલે પિતૃઓના થોડાક લક્ષણો આવતા હોય. ચલો હવે વાત કરીએ અલિંગી પ્રજનન. અલિંગી પ્રજનન એટલે આબેહૂબ પ્રતિકૃતિ ધરાવવું. ધારો કે લાલ ગુલાબ છે, લાલ ગુલાબની હું કલમ કરીને વાવ તો એમાંથી શું મીન્સ કે ઉગવાનું છે, તો લાલ ગુલાબ નું સર્જન થશે. બરાબર, તો અલિંગી પ્રજનન માંથી જે સર્જાતી જે સંતતિ છે એ આબેહૂબ શું ધરાવે છે, એની પ્રતિકૃતિ ધરાવે છે. પછી એના ઉદાહરણો જોઈએ આપણે. તો પહેલું જોઈએ કે દરેક સજીવ પુખ્ત વયે પોતાના જેવો જ નવો બાળ સજીવ પેદા કરવાની ક્ષમતા ધરાવે છે, તેને કહેવાય છે પ્રજનન. એટલે ઇંગ્લિશમાં એને કહીશું રિપ્રોડક્શન. રિપ્રોડક્શન. ઓકે, ચલો હવે બહુકોષી સજીવોમાં પ્રજનન દ્વારા નિર્માણ પામતી સંતતિઓ ઓછા વત્તા પ્રમાણમાં પિતૃઓ જેવો સરખો દેખાવ ધરાવે. ઓછા વત્તા પ્રમાણમાં તેને શું કહીશું? મેં લખ્યું છે લિંગી પ્રજનન. અલિંગી પ્રજનનની વ્યાખ્યા જોવા તો અલિંગી પ્રજનનથી નિર્માણ પામતી સંતતિ આબેહૂબ શું હોય, તેમના પિતૃઓની પ્રતિકૃતિ દર્શાવે છે. અહીંયા કેટલાક અલિંગી પ્રજનનના ઉદાહરણો આપ્યા છે, આપણે જોઈએ તો કે સજીવો અલિંગી પ્રજનન દર્શાવે છે, જેની અંદર પહેલું છે ફૂગ. હવે ફૂગની અંદર શું થાય? ધારો કે આપણે કોઈ રૂમની અંદર બ્રેડનો ટુકડો મૂકી દઈએ તો એ બ્રેડનો ટુકડો બીજા દિવસ આવીને જોઈએ તો એના ઉપર ફૂગ લાગી જાય છે. એ ફૂગ એ રૂમમાં આવી ક્યાંથી? તો વાતાવરણની અંદર ફૂગ છે ને, જેમ આપણે વનસ્પતિ માટે બીજ કહીએ, બીજને વાવો એટલે વનસ્પતિ ઉગે, તો ફૂગ પેદા કરવી હોય તો શું જોવો? બીજાણુઓની જરૂર પડે. તો ફૂગનું જ્યારે પ્રજનન થાય એ કરતા વધારે બને પછી એમાં છેલ્લે વાતાવરણમાં કયા સ્વરૂપે મુક્ત થાય? તો બીજાણુ સ્વરૂપે. એટલે એ બીજાણુ એના ઉપર આવીને બેસે છે અને એની સંખ્યામાં શું થાય છે? વધારો થાય છે. તો તેના દ્વારા ઉત્પન્ન કરાયેલા લાખો બીજાણુઓ દ્વારા સરળતાથી શું થતી હોય? બહુગુણિત થતી હોય, એટલે કે એની સંખ્યામાં વધારો થતો જોવા મળે છે. બીજું જોઈએ આપણે ઈસ્ટ અને હાઇડ્રા એટલે જરવેર ની અંદર નિમ્ન કક્ષામાં શું જોવા મળે? કલિકા સર્જન. એટલે જોજો, ધારો કે હાઇડ્રા નામની વનસ્પતિ હોય, પ્રાણી છે, તો ભાઈ એની જે હાઇડ્રાની અંદર શું થશે કે એક કલિકાનું સર્જન થાય છે. શરીરના કોઈ પણ ભાગમાંથી એક નાની કલિકા સર્જાય. બરાબર, એ કલિકા ધીમે ધીમે શું થાય? વધતી જાય અને છેવટે જ્યારે પૂર્ણ સજીવ બનશે, નવો સજીવ બનશે, એટલે ત્યાંથી શું થઈ જાય છે? છૂટી પડી એમાંથી એક કલિકા એક હાઇડ્રામાંથી બે હાઇડ્રા બનવાની પ્રક્રિયા થશે. બરાબર, એટલે ઈસ્ટ અને હાઇડ્રાની અંદર શું થશે? કલિકા સર્જન જોવા મળે છે. બીજા નંબરની અંદર છે પ્લેનેરિયા અને ચપટાકુમી. પ્લેનેરિયા જેવા ચપટાકુમી. બરાબર, તો એની અંદર શું થશે? તો પુનઃસર્જન જોવા મળે છે. શું જોવા મળે? પુનઃસર્જન. એટલે જોયો, ધારો કે પ્લેનેરિયા નામનો સજીવ છે, એના શું થઈ જાય? ટુકડા થઈ જાય અને ટુકડામાંથી ધારો કે ઉપરનો ભાગ હોય તો નીચેનો ભાગ બનવાનું ચાલુ થાય, મધ્ય ભાગ હોય તો ઉપરનો અને નીચેનો બને, અને નીચેનો હોય તો ઉપરનો નવો ભાગનું સર્જન થાય છે. એટલે પુનઃસર્જન થવાનું ચાલુ થતું હોય છે. બરાબર, તો આ પ્લેનેરિયાની અંદર પ્રજનન, અલિંગી પ્રજનન થતું જોવા મળે છે. બીજું વાત કરીએ તો ફૂગ, તંતુમય લીલ, મોસના પ્રતંતુ બધા જ અવખંડનથી સરળતાથી બહુગુણિત થાય. એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો અહીંયા હું લીલ દોરું છું, સ્પાઇરોગાયરા. બરાબર, તો આ જે લીલ છે સમજો,
તો એના શું થઈ જાય? ટુકડા થઈ જાય. હવે આ દરેક ટુકડો શું કરશે? હવે તે નવા ટુકડાઓનું આગળ સર્જન ચાલુ કરી દેશે. બરાબર? એટલે દરેક ટુકડો એની લંબાઈમાં વધારો કરીને એનું સર્જન કરે છે. બરાબર? એટલે આબેહૂબ પ્રતિકૃતિ જ બનાવે. તો કેટલાક ફૂગ છે, તંતુમય લીલ, મોસના પ્રતંતુ બધા જ અવખંડનથી સરળતાથી બહુગુણિત થતા જોવા મળે છે. હવે વાત કરીએ તો કેટલાક બેક્ટેરિયા છે, એક કોષીય લીલ છે, અમીબા છે જેવા સજીવો શું કરે? તો જ્યારે એને ખોરાક ને એ બધું પ્રાપ્ત થાય એટલે એની સંખ્યામાં વધારો થાય. એટલે કે એની જે પ્રજનનની બાબત છે ને એ વૃદ્ધિ સાથે શું કરવામાં આવી છે? સરખાવવામાં આવી છે. એટલે કે કોષોની સંખ્યામાં એના અંદર જે વધારો થાય એને વૃદ્ધિ પણ કહી શકાય. બરાબર? તો પ્રજનનની બાબતમાં વૃદ્ધિ સાથે સરખાવવામાં આવી છે. અને છેલ્લું છે કે કયા સજીવો પ્રજનન ના કરે? બધા સજીવો પ્રજનન કરે એવું હોતું નથી. સજીવોમાં પણ કેટલાક એવા છે કે જે પ્રજનન કરી શકતા નથી. તો ખચ્ચર છે, વૈદ્ય કામદાર મધમાખી અને જે વૈદ્ય હોય, બરાબર, તો એવું માનવ યુગલ હોય વગેરે જેવા સજીવો પ્રજનન કરતા નથી. તો 3 ઉદાહરણ આપે છે: ખચ્ચર છે, વૈદ્ય કામદાર મધમાખી અને વૈદ્ય યુગલ માનવ યુગલ કે જે પ્રજનન કરી શકતા નથી. બીજું તો અલબત્ત નિર્જીવ પદાર્થ આપમેળે પ્રજનન કે સ્વયંજનન પામવાની ક્ષમતા ધરાવતા નથી. તો નિર્જીવ ઘટકો હોય જાતે આપમેળે સ્વયંજનન એટલે એકમાંથી બે ઈંટ હોય તો ઈંટનો ટુકડો બે ના થઈ જાય, બરાબર? એટલે સ્વયંજનન જાતે પામવાની ક્ષમતા ધરાવતા નથી. તો આજે આપણે બે લક્ષણો વિશે વાતો કરી, વૃદ્ધિ અને પ્રજનન. થેન્ક યુ.